કાલે તો પોક્યો ને નર્સરીમાં તે ચાલુ હાથમાં ખરો ને 10-15 હજારનો બધો રોપો લાવી અને સોંપી કાઢ્યો છે. ઓબા લાયો, ચીકુડીઓ લાયો, સંતરો લાયો, સીતાફળી લાયો, પછી લેબુડીઓ લાયો, બધું જ લાવી દીધું છે. હાખો ગોમ વાળો હાખો અમે પગાને મારા ઓછા કાચી કેરી નતા ખાવા દેતા કે પગલા બધો માટે છે પણ કે તારા માટે નહીં. બધું દુઃખ કાઢી નાખ્યું છે. અમે તમે ખરા ને ભગાના હેઠાય આવો તમને હું પહેવા દઉં. હાખો તમને અને કંટાળી ગયો તો લોકોના અહીંથી લાઈ કેટલા દાડા માથું ચડ્યું હોય, ચક્કર આવતા બે લેબુ લેવા ગયા ને તો મોટું નેતા જેટલું તો લબુ ભાષણ આલે અને પાછા ઓછામાં પૂરા કાલે ખરા ને કુવાના સમાચાર આવે કે પગા હું આપવાનો છું. ના હોય તો છોડવાનું બધું કમ્પ્લીટ કરી પોણી પઈ અને તરત જમવાનું બનાવી દેવું છે. મસ્ત દાળ ભાત બટાકો. આવો સનાભાઈ આવો. બગીચો બનાવી દીધો. હા, બહાર જો પેલા બહાર જઈને વાત કરો. બગીચામાં નહીં, તમારી લેબુડી થી બે લેબુ તોડવા દેતા નહીં અને મારા બગીચામાં પૂછીને પેઠા બહાર નીકળો. હજી કોઈ લેબુ બેબુ કોઈ આવ્યું નહીં, હજી ફૂલ્યા નહીં આવ્યું, હજી તો ખાલી રોપ્યા જ છે. તમાર જેવા માણસો મોય આવીને પેસી ને તો મોય ફૂલે નહીં. બગા નહીં ખાવું તારું લેબુ મારે. પહેવાનું તે મારી રજા વગર મોય. હજી લેબુ નહીં આયા, તું તો ખટાશ વાળો થઈ ગયો. પેલા મારા મોરી તમે ખટાશિયા છો તમે. એ બગા આને વગર લેબુ ખાધે તમે તો ખટાશિયા છો, મને બધી ખબર છે. ચિંતા કરે ને હારું કર્યું તે વાયુ તે કોકના ઘેર લેવા જવું નહીં પડે. અમે તો હારું જ કર્યું છે. કાયમ ઓમત રાખ્યું છે. ઓમત કદી ઓમ કર્યું જ નહીં. આ લોકોની આશા રાખવાનું છોડી દીધું. મી બહાર નીકળો તમે. હેલો બહાર નીકળજો. કેટલામ લાયો? એ બધી વાતો પછી કરીએ. પેલા બહાર નીકળો ને યાર. બગા હજી તો આવ્યું નહીં તો તું તો નેતો ઉતરતો નહીં. આયા પછી તો કોઈને પહેવાય મારી વાડીમાં કોઈનું ઓમ કરીને આમ નજરે નહીં નાખવાની. મને પૂછ્યા વગર પોદડું નહીં તોડવાનું, મજા નહીં આવે. તો ના હોય તો કારું માટલું ભરાઈ દે. તમારા જેવા માણસો માટે મેં દવા કરીને જ મેલી છે. એટલે મેં ના પાડી. આ વાયર ને ઝાટકા મશીન મેલી દેવું. મારા ઈ વસ્તુ લેવા તને હું ના લી. સના ભગત અત્યારે બધા ખરા ને ગરજવ છે ગરજવ. પોપડા મારી વાત ગરજ પડે ગજાલાન બાપ કહેવાના પછી તું કોણ ને હું કોણ. એટલે મેં તને હું બહાર નીકળો ને. પેલા બહાર નીકળો. બહાર નીકળો. હજી તો કોઈ કેરી નહીં આવી કે મોરે નહીં આવ્યો. બહાર નીકળો પછી બીજી વાત. નીકળો. અરે ઓળખ્યા જો હારું ભાડ્યું નહીં દોડીને ટપ લઈને આવી ગયા નહીં. મને ખબર છે તમે ઇન્નમ નહીં આવ્યા હોય. લેબુડી લેવા કોબો લેવા આવ્યા સિવાય કડિયો પગલા પાસે મફત નહીં આવતું. મી છો માજુ. હા એમ તારા લેવા હોય ને મારા ને તો કોઈ જ હોય છે. એ કોઈ જ હોય છે એ પાલવા છે. હોય છે ને દાડાના 10 ઓટા મારો છે પણ એમ થાય છે કે લાચાન બે પગાવ લે. હું ઘેર હાલવા આવું હું. ઓહો જરૂર હોય તો ખાવા આવું એ પર આવ્યો તો. આયો તો વરસાદ ચાલુ તો તારે તમારી ડોશી મારા ઉપર છે બગડી હતી. એ બગા લેબુડી પગ નહીં મેળવાનો. મેં કીધું કશો વાંધો નહીં. આ લાઈન થોપી દીધું. ડોશી નો તો મારા સ્વભાવ જ એવો છે. ડોશી પાંચો માજુ હજી ના પારું તો હું પારું. ડોશી હું કા ના પારો. તમે બધા ખરા એક માળાના મણકા જેવા છો. ડોશી એવું બોલે તમે બધા એક જ હરખા છો. ગરીમ ડોશી હું કેન ગરીમ તમે હું કેન બધા વાયરા જેવા છો. ફરી દો છો. અમાર ડોશી હું કા જોઉં છું. ઓયો બેહો. બેહવા નહીં આવ્યો બગા. હા મારા હાડુ ને આમંત્રણ આલ્યું છે ને. પૈસા લેવા આવે તો મારા પાસે પૈયા નહીં હો. તમને કહી દો રૂપિયા માજો તારા પહાડ. મારા હાડુ ના વાસ્તુ છે ઘરનું. એટલે મારે જ્યાં વગર હું નવરો નહીં. હું અંગાત નહીં આવું છું. તને નહીં લઈ જવા મારા ગુડવાઈ કણ. મારા હાડુ નું વાસ્તુ છે ને આજ લાડવા છે ને અવન નું બધું રાખ્યું છે. એટલે મારે જ્યાં વગર ચાલે એવું નહીં. પણ આ તુજે વરહાદ મેલ નહીં કેતો. એ તો આપણા પગ મેલું છું અને તરત ટપ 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 ચાલુ થઈ જાય છે. શના કાકા એ તો બધા આવે છે. આપણે એકલો થોડો આવે છે. બધા આવે છે એટલે તારા પહાણ આવશું કે વરહાદ ને મારે શું લેવા દેવા. બગા વરહાદ ના તારા કોઈ લેવા દેવા નહીં. પણ હું એક જરૂરી કોમ માટે આવ્યો છું અને મને ખબર છે કે ભગા નહીં જો ને એટલે મારું કોમ થઈ જાય. મારાથી થાય એવું છે ને તો શેના કાકા ના નહીં પાડું. બાકી બીજી વાત કોઈ જબ્બોય નહીં લેવો. તારી ટોપી નહીં લેવી મારે. મારે એક જબરજસ્ત કોમ છે અને ત્યાં જાઉં ને મારી આબરૂ હચવાઈ રહે ને
એના માટે તારા પહાણ આવ્યો છું. મારા પાસે તો કોઈ સાધન નહીં, હું લઈને જવાનું આપણું સાધન નહીં માંગુ. હા. સાધન મારે નહીં જોતું કે પૈસા નહીં જોતા કે તારો નુકરો જોતો નહીં. અત્યારમાં દાડો ખરાબ કરવા આવ્યા છો, બોલો જલ્દી ફટ લઈ. ખરાબ કરવા નહીં આવ્યો, મારે જલ્દી ત્યાં પોકવાનું છે ને, એટલે મને હરક નહીં માતો. હારે લેવા આવ્યો. છત્રી લેવા આવ્યા છો. ઓ બગા, હું ત્યાં પલળી રહું ને, મોજમાં મારે શેઠ ના બેહું. તમારે ખાવું હોય ને તો અહીં ખાઈ દેજો, બાકી છત્રીની વાત ના કરતા તમને કહી દઉં. કેમ બગા? હા, તારે ટપ ટપ વરહા મંડાય એટલે વરહા ડાબા મંડાય એટલે ફટ લઈને છત્રીની જરૂર પડે મારે છે. પણ તારે છો બાર ગોમ જવા છે, હું જઈ 2 કલાકમાં પાછો આવું છું. દાડામાં 10 ટેકાઈ નાખો છો, શરમ નહીં આવતી? એક છત્રી લાવી દીધી હોય તો. એ બગા, કોઈ બાઈક કોઈ સાધન નહીં માજમી. સાધન નહીં, પણ અત્યારે તમને ખબર છે કે વરહાદમાં છત્રી સિવાય બહાર પગ ના નીકળે. અમારે જરૂર પડે. મારાય નહીં, હું જાઉં છું લે બજારમાંથી વર્તન લેતો આવું છું. એક તાર જો અને વર્તા લેતા આવજો. તમારા માટે મારા પાસે છત્રી નહીં, અમારે વારા ઘડીએ જરૂર પડે ડગલન પગલે, બરોબર? એ પીવાનું ઓછું રાખો અને છત્રીઓ લાવવાનું રાખો. જોડો નહીં નીકળો. મને ખબર હતી આપણા પોપટ ના જેવું મેઠું મેઠું બોલતા હતા ને ગોળ ગોળ કરતા હતા, એટલે ખબર પડી જઈ હતી. એટલે હું પોપટ છું. ઓહો, અમારે છત્રીની જરૂર પડે, દોડો નહીં. બગા નહીં થાય કશું. નહીં, ના પાડીને પણ પેલા નુકરાન જેમ હું ઉભા રહ્યા છો. ના તો નીકળો થયો. નહીં નહીં મળે, દોડો. નહીં મળે. અલે આ તૂટી જા તો બીજી લાઈન આલે. મારા ભલે તૂટી જાય કે ના તૂટી જાય તે તાર તમે તમારા માટે અમે બજારમાંથી લાવવાની જ છે ને, એ રિયલ લાઈન ઉઠજો. મને વાંચી જતો મને વરહાદ પલાળી દેતો. તે હું શું કરું? ટાટીઓ આલું? એ શરમ જેવું છે કે નહીં? કોથળો એટલે આલો. શરમ વગર ટાટીઓ ઓઢી જાય, કોથળો ઓઢી જાય. તો શેના ભગત ની આબરૂ જતી હોય ને ટાટીઓ ઉઠીને ના જવું હોય તો બજારમાં અહીં છત્રી લઈ લે આબરૂ આ તબ્બા. દોડો. કશો વાંધો નહીં, એક નહીં 2 લાવું. 4 જ ના લાવો, ગાડી ભરી લાવો. મને શું વાંધો છે? બગા કોકદાર તો કોમમાં આવવું પડે હો. તમે નહીં આયા એટલે અમે શું કરવા આવીએ? એટલે મેં હું તો ના પાડી દી. તમે નીકળવાનું કરો ને તારે વેલા વેલા, મગજ ખરાબ કર્યા આગળ. હાલ તો જાઉં છું પણ બગા તમારો કોકદારો ઘાટ આવશે. આવશે દાલ જોઈ જશે. તપતી લોટ ના આલુ લોટ. હું તારા ઘેર ચપટી લોટ લેવા આવું એવો જ નહીં કે મેઠું એ નહીં માગું એવો. મારો ઓળખ્યો જોવા કે વાયકણ આવીને મેઠી મેઠી વાતો કરવા મંડાઈ ગયો તો ને, તરત જ ખબર પડી જતી કે આ કાળીઓ ખરો ને કોક ના કોક ઉઘરણી આવ્યો છે. અને અત્યારે ચોમાહામાં છત્રું લેવા કોઈ હાલે? બધોને જરૂર પડે. નહીં હાલવી ફોન આવતા 2 દાડા ખોટું લાગશે જ કે પીવાનું ઓછું રાખ અને છત્રી લાવી દી. એટલી બધી ઉતાવળ હતો. મારો ઓળશો પગલો કે ફુવા આવો પણ ફુવો પેનાના શેર રીતના આવે. એક તો પાછો રસ્તોનો ઠેકોણો નહીં બને. 1 કિલોમીટર હેડીને આબુ પડે. રોડ ઉપર સાધન ઉતારે ઈથી નેળીએ હેડવું પડે. હેડ્યા વગર પાછું હોય એવા એવું નહીં. અને રસ્તામાં જેટલો ખોધો છે, જેમ તેમ કરીને હોય કણ આવ્યો, જેમ તેમ કરીને આવ્યો. એટલે એક તો વરસાદ નું કોઈ નક્કી નહીં હોતું. શિયા ટાઈમે આવી જાય એનું કોઈ નક્કી હોતું નહીં. અને પેલા રિક્ષાવાળાને કીધું કે લે શેઠ ભગાને ઘેર મેલવા 50 રૂપિયા વધારે આલું. પણ મારો ઓળશો કે ના, ઈ તો કે નેળિયામાં જાય એવું જ નહીં. અને વાતાય હાચી છે, નેળિયામાં સેવા ખાડા પડ્યા છે, ચોથી રિક્ષા હોય આવે. જેમ તેમ કરીને હેડીને આવ્યો. અમે હેડો પોકવા તો આવ્યો છું, પણ કંટાળી ગયો. ઓહો ભગો ઘેર તો દેખાય તો છે. તારા શાંતિ છે. આવો, ફુવા આવો. રામ રામ. તું કી આ ફુવા આવો. હાલો હું આવો કો. લાવો છત્રી. ના છત્રી તો મારા પાસે રાખું છું. ફુવા વરસાદનો તો સોટો પડતો નહીં છે. વરસાદ નો બગા છોટો પડતો નહીં, તારી વાત હાજી. પણ શિયા ટાઈમે વરસાદ આવી જાય એનું કોઈ નક્કી ના હોય. અને તને ખબર છે તારા ફુવાનો લુગડો પલળે ને લગીરા ગમતું નહીં. એક તો કંટાળી ગયો. રસ્તામાં જેટલો ખોધો જેટલા ખાડા પડ્યા છે. રિક્ષા વાળો પેલા રોડ ઉપર નાકા ઉતારીને જતો રહ્યો. 50 રૂપિયા વધારે આલુ કોઈ મેલી જા ઘેર. કે ના ઈ જાય એવું જ નહીં કે ખાડા થી કે. ફુવા પણ એક વસ્તુ તો જોયું હો. અને શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આ તમે છત્રી બગલમાંથી આખી પાછી કરતા જ નહીં. જ્યાં હોય ત્યાં તમારે પહેણ હોય છે. જો ચોમાહામાં વરસાદ થી બસાવે છત્રી. હા, એ વાત. ઉનાળામાં ગરમી પડતી હોય, તડકો ના લાગે એના માટે છત્રી રાખું છું. એ વાત સાચી. અને ફુવા શિયાળામાં બગા શિયાળામાં તને ખબર છે ને, 10 વાગ્યા સુધી તો ઠંડી ના ઉડે. હા. વાયરી બાયરી આવે તો છત્રી આડી કરું તો વાયરી રોકાય. અને તારા ફૂવો લગીરા વાયરા પર હોય છે, તારા બીમાર પડે છે, શરદી થઈ જાય, તાવ આવી જાય. એટલા માટે રાખું છું. અને બગા 12 મહિના છત્રી કરીને મારા જોડે રાખું છું. અને તને બીજી ખબર છે, તારા ફૂવો કદી મોઢો પડેલો હોભળ્યો? ના
આ છત્રી રાખું છું ને તાનું કદી દવાખાનું ભાડ્યું નહીં કે દવાખાનું જોયો નહીં. લાવ ફુવા ઠેકોણા મેલી ના દો. ના ના બકા, આ છત્રી કરીને હું હાસું છું. કેટલી હાસું છું તને ખબર છે? આ છત્રી, આ છત્રીને કેટલો વરચો, કદી હરિયો નહીં ના ખાયો. અને આ છત્રી કરો હું ખાવા બેહું ને તોય જોડી લઈને જ બેહું છું. હું આટલાથી આટલા છત્રી મારી ખરી ને આઘી કરતો જ નથી. હું છું તો છત્રી છે અને છત્રી છે તો હું છું. કશો વાંધો નહીં. હેડો નાખો. છત્રી હું નહીં આલું હો. જમવામાં દાળ ભાત બનાવ્યા છે, બટાકાનું શાક છે, રોટલી છે અને શીરો બનાવરાવું છું. જે બરાબર ને? બનાવ્યું ને એ હું ના જોઉં. બસ બાકી શું ચાલે છે તમારા ગામમાં? બસ શાંતિ ચાલે છે. કીધું હમણાં સરપંચની ચૂંટણી હતી. સરપંચની સુનલી હતી ને તમે ભરી દીયા કે? બકા, હા. હું નતું ભર્યું પણ મારા હંગાચી હતો ને, હા. મારો ખાસ માણસ એને ભરાયું પણ મારા ઓળખ્યો કરો ને, હા. મારા લીધા હારી ગયો. તમારે લીધા? તાણે શી રીતના? મારા સ્વભાવથી નું તને ખબર છે ને. આ ફુવા આપણા તમારે બોલવાનું. કાયમથી કોળા ફળ બોલવા દો તમારે. હું કેટલી ભૂલ કરી ખબર છે? હા. મને બધા ના પાડતા હતા કુટુંબ વાળા કે તમારે શોય જવું નહીં. રાતે એકલો ઉઠ્યો ને, હમ. ઘેર જઈને ગાળો દી આવ્યો કે દિયોરો વોટ આલજો નકા ખરાનો ગાળો ખાતા તૂટી જહો. અને આર્યા ને તો ઘેર જઈને ગાળો દી આવ્યો. બોલ્યા પછી પયા ખરા તાણ તો. તને ખબર છે તારો પુઆ બોલ્યા પછી તો બીજું ના બોલે. ઘેર જઈને ઘરોમાં જઈને ગોથા કાઢ લાયો. પણ ફુવા ચૂંટણીમાં આવું ના હોય, ગાળો ના કાઢવાની હોય. પણ આ મારા ઓળશા કઈને ફરી જા. હું વાત કરી છે. કશો વાંધો નહીં. અમારે તો સમરસ થયું. તમાર તો વધો નતો આવ્યો. અમારે તો ગામમાં નફો અને થયો. હજી આ લડાયા થાય છે. હે? હજી આ લડી છે. શું વાત કરો છો? રોજ ઊંઘવા જતા નહીં. એમાં તારો ફોન આવ્યો. મેં કહ્યું ભાઈ ભત્રીજાની જવા દે ને હા, એ સારું કર્યું. એ ઓય આવતો ને. દખલમ નહીં પડવાનું. થોડા ફુવા. દાડા કોઈ શાંતિ. થોડા દાડા જીભું પાછા જેલના હરિયા હા, કરવા હા. અને આબરૂ ઓછી કરવી. અને પાછું કોક હોય છે ને આખા ગામમાં મારું જ નામ ખરાબ કરી. આરોજ કી ખરાબ કરે છે. નાટક જ કયું અને કે મારા વર્ષે હારેલા મને અમુ તો ગાળો જીતી. તમારા લીધે જ કી ચૂંટણી હાર્યા છે. કે જીતી જાઓ અમે. જવાનું જ નહીં છે. મને કે તમારા છો ઘેર જઈને ગાળો દેવાની આવતી હતી. ફુવા એ બધા તો ખરા ને, કાલ ભેગા થઈ રહે ને તમને અળખા કરશે એટલે તમારા ડખલમ નહીં નહીં પડવાનું. પડવું જ નહીં ને અમે. અરે લાલિયા તો જો લે. હું છે તારા બીજું વાયતર બાયતર બધું રેડી? આ જો રોપો લાવ્યો તો નર્સરીમ કાલે જ વાર હાથ ચાલુ હતો એ પોકી ગયો. બધું લાઈન વાવેતર કરી દીધું. ઓહ. કોઈના હમું હાથ ગ્લોબો કરવાનું મેલ્યું જ નહીં. એમ છે પપ્પા બપ્પા બધા નેદાવજો મજૂર કરીને ના હોય તો. લાલ્યા કરો. હું કઉ છું ના તો ગલ્લો તો છે સાચી એવું બધું લઈ આવું છે. ગલ્લા નહીં જવાનું, મારા કોલેજ જવાનો ટાઈમ થઈ ગયો. હું હેડે બેરો જ છું. પાછો ભણાવજે. જા ભાઈ તારે જવું હોય તો કોલેજ જા. છોકરાને ભણાવો. અત્યારે ભણ્યા સિવાય કોઈ નહીં. ખબર તો વાત સાચી છે. આપણે તો મજૂરી કરી હા, તૂટી ગયા હા. ફુવા. છત્રીની જરૂર નહીં તમારે. આવો લઈ જા લઈ જા. તું તાર તાર લઈ જા. છત્રી લઈ જાઉં. તારે તું લઈ જા. અમે કોક આગુ પાછું યાર ફુવા લઈ હા. જાઉં. કાકા મારી છત્રીની વાત ના કરતા હું છત્રી નહીં આલું હો. હવે શું વાર હાથ આવે છે ફુવા તો કદાચ જરૂર પડે તો હાથ. કદાચ જરૂર પડે તો હાલ દ્યો. વરહાદ આવે તો મારા જરૂર ના પડે. હારું હેડો ને હું તો આ મેણિયું ઓઢી લ્યો ભાઈ. હા એ બરાબર. બાકી મારી છત્રીની આશા ના કરતો હો. અલ્યા કેટલી વાર છે પછી આ ફુવો હવારોના નીકળ્યા છે. રોટલોનું ઠેકોણું પડ્યું કે ના પડ્યું? ઓ બેહો હું કઢાઈ દેવડાવું. એક જબરી આવે છે. ભગા કોક ખાવાનું સારું બનાવ્યું લાગે છે હો. ખાવાની મજા આવી છે હો. આહા. હું મારી બેટી મેક આવે છે. ફુવા, લ્યો જોડો તૈયાર થઈ ગયું છે. થઈ ગયું ભાઈ? જોડો ફુવા. આમાં આ છત્રી હોય મેં લક પણ ના ભાઈ છત્રી હું ના મેલું હો. એક કામ કરજો. ઉભર ઉભર હું સાપાના. એ લ્યો એ જો આ પેન ખાવા બેહવા છે થાળીઓ પડી કર. પણ મારા પહાણ રહો તો તને હું હતો છે. આ ઈ કોકના પગમાં બગમાં આવે ફરતા ના ફાવે ભાઈ જાય ના કરતી લ્યો તાર નજરો આગળ આ મમ્મી આટલો જ ઊભી કરું છું બરોબર. ખાતા ખાતા દેખાય. દેખાય તો ખરા ને. દેખાય છે જોઈ લ્યો. લ્યો ના મોતાન ટેકો હા બસ બસ બસ. એટલો મેલો એટલો મેલો. ખાઈ લ્યો હળો. મારા ઓળશ્યા એક છત્રી દૂધથી બગલાઈ મારી આબરૂ કાઢી. આ શના ભગત ને બગલા હાખા જે દાડે શનો ભગત બજારમાં જહે ને એટલે ગાડી ભરીને છત્રીઓ લાવશે અને ઘેર ઘેર આલી દે. તને શું ખબર છે? છત્રી ઓલે કેટલું બધું કહી ગયો પાછો કે જીહવાનું ઓછું રાખો કે એટલે છત્રી ઓલે ઓલે હું બંધ કરી દઉં. તારા પહાણ કોઈ રૂપિયા નતા માજ્યા બગલા. ખાલી એક
અડધી વેરા માટે છત્રી માજી હતી, કોઈ કરોડ રૂપિયા નતા નાજ્યા, અને એ સના ભગત નથી ના પાડી. મારા ઓરસા ગેસમાં ગોર ખાઈ ગયા છે. કેટલું જુઠ્ઠું બોલે છે. અમે માજે ખરા ને કોઈ કણ ના હાલે, અને વન માજે પાછા મણ હાલે. છત્રી તો પડી જ છે. પગલા તું બેસ્યો પાય જાણે શાનો ભગત ખા ને છત્રી લઈ હાથું ના ઈ જાય. મારો ઓળખ્યો એટલું બધું બોલી ગયો પાછો. બગલા બોલ. કરી દવા જોકે પાછો મારી આબરૂ કાઢીશ તમે તો. મારી કોઈ તમે કરોડ રૂપિયાનો નહીં, કરોડ રૂપિયાનો મારી આબરૂ કાઢી છે ને, એટલે હું તમારી આબરૂ કાઢ્યા આગળ તો હું રહેવાનું જ નહીં. બગલાના એ ઘેર પડ્યો હતો ને એ સના ભગત ને ના પાડતો હતો. વાહ ભાઈ વાહ, અમે નહીં પલરું, અમે નહીં પલરું. ફરી જાય ને ભલ ભલા સના ભગત ને ભારે ફરી જાય. મારી આબરૂ કાઢી. આખા પગલા આખા જિંદગીમાં કદી તું છત્રી ના લાવે ને એવી કરીને મેલું તારી છત્રી. 100 રૂપિયાનું શત્રુ, કરોડ રૂપિયાના શનો ભગત, અને તે આબરૂ કાઢી. તને તો ભંગારમાં નહીં આલવી. દરવાજે હાથ નહીં કરવાનું. વરસાદ ને 2 દાડાથી સતત વરસાદ પડે છે. ગામમાં જવાનું નહીં કે નહીં હેતરમાં જવાનું. શું કરવાનું? આજ તો અત્યારમાં રહી ગયો છે. ના હોય ને તો અત્યારે ઓટો મારી આવું ગામમાં. કેવું ચાલે છે? 2 દાડાથી અમૂલ નો ગામમાં જો નહીં. આમ ગામમાં કોઈક નવા જૂની થઈ હોય તો શું નહીં ખબર પડે આપણો પાછી. એ સના ભગત ના હમા પહે ને એ ભૈયા વાયરે ઉડી જાય. કેમ સનાભાઈ? તું કોણ મને કહેવાનો? શ્યામ છે સનાભાઈ એટલે તમે એટલો સમાચાર ના પૂછું સનાભાઈ? એટલે કોઈ હું મોદો હોય સમાચાર પૂછે એટલે ચમ છત્રી આવી રીતે ઓઠી છે તે? એટલે શે રીતના ઓઠવાની છત્રી લેતા ને આમ કરી હમી કરીને ઓઠો. હંમેશા તને કેવી લાગે છે? ભાઈ જઈશે ના હોય તો નવી લાવી દો કમ. નવી છે, નવી લેવી છે. કેટલો ભાવ રાખ્યો છે તે છત્રીનો? તું આલી એટલા હું જવું છું જોડિયા. છત્રી છે મારું ઓછું. છત્રી તો સ નવી અને ભાઈ જઈ છે ખાલી, બીજું કશું નહીં. આ તો ખાલી હરિયા થોડા હોશ કરાવે એટલે કમ્પ્લીટ થઈ જાય. અને અમારે આ તો દારૂડિયું 10-20 રૂપિયા મારી દે. ચનાભાઈ તમે કહેતા હો તો 20 રૂપિયા કોથળી ના આલી દઉં. 20 રૂપિયા ઓવા કશો વાંધો નહીં. વીરાય મારું અમે ભંગાર માલવી તને આલવી. હા સર પાછો કમ્પ્લીટ હાચ્યો. ખાલી આ તો 2 હરિયા તૂટી ગયા છે, એ નખાઈ દે એટલે કમ્પ્લીટ. તું ના તૂટી જોય. હું તો ના તૂટું છે ના ભાઈ. માર તો કેવી લાગી? કમ્પ્લીટ છે, ખાલી હમીસ કરવાની છે. મારા ખરો ને હા મારા હાથું નહીં ને કરું છું. હા તમે તાર જો આપણું કોમ થઈ ગયું છે. આ બીજા 100 રૂપિયા લઈને નવી લાવી. ખાલી આમાં 2 હરિયા જ નખાબા છે કમ જવા દે. ઉતાવળ કરી નહીં બગા. અને બગા છત્રી બરોબર છત્રી હોય તી છો તે મારી છત્રી મોસાન ટેકણ તો મેલી હતી. તમે જ આગી પાછી નહીં કરી. હું સોય આગી પાછી કરી રહી. છત્રી લાય મારી છત્રી. છત્રી નહીં હોય તો મારો જીવ જતો રહે. છત્રી મારો જીવ છે ભાઈ. છત્રી લાય તું. પણ તમને ખબર છે કે હું આટલા ઊભી કરીને હું કેતો તો લે મને ઘરમાં લઈ લેવા દે. ના મોન્યું કાઢી કે છત્રી મારી. ચિંતા કરશો નહીં ફુવા. તમારી છત્રી કોઈ આગું પાછું થયું છે તો વડનગર થી નવી લઈ આવ્યો. તું વડનગર લઈ લાવું તો સુધી હું પણ લઈ જાઉં કા ફુવા? પણ હું મને એ ખબર નહીં. હું તમારા હંગાથી ખાવા જ બગા ગમે તે ચાર મારા છત્રી જો. બગા તમારા ગામમાં આવા સોરઠ ભર્યા છે. ફુવા મારી વાત સાંભળો. મારા ગામનું તોર કે હોય નહીં.
બગાના ઈકણથી કોઈને છીલી લેવી હોય ને તો 7 વખત વિચાર કરવો આ પડે. વિચાર કર્યો શા મલાઈ ગયો તાને મોનો ના પોનો મને ખબર છે ફુવા, અમારા ગામમાં ખરો ને એક જ દુશ્મન છે મારો. એ તારે ગમે તે હોય મારે નહીં જોવાનું. એ મારો ભાઈ, તારો ભાઈ જોરિયો આપણો મારો ભાઈ. તમે જેમ નહીં ઓળખતા એ રહ્યો ખરો ને બધો નાટક કરી રહ્યો હોય છે ને કાયમથી એ રહ્યો ખરો ને મારા છત્રીનો આંકડો છે ને એટલે આવી ખોળ્યો કરતો ને કરતો હોય છે. અને એનો તને પૂછવા આવ્યો કે મને અહીંયા પૂછવા આવ્યો ઘરમાં? ફુવા મને બાળન તો ફટેરો વેણે થાય, મને હું પૂછવા આવે? મારાથી તો બીવાય છે. એ મારા બધું કશું વાપરવું નહીં ભાઈ. તું મને છત્રી લાવી હાલ ના હાલ. એક કામ કરજો ફુવા, મારી નવી લઈ દો હળો. પણ મારી નવી મને ખબર છે લાલ્યો નહીં લઈ ગયો. ફુવા અલે હે ઓલો શત્રુ તો હારું રાખ. હારું રાખ શત્રુ તારા તો. જીવનમાં તારું જીવન હારું નહીં પણ આ સત્રો તો હારો લઈને આ ફર. જોજો શત્રુ લઈને આવ્યો. તારા મારા વગર પગ નહીં મેળવાનો. પણ મિત્રોડા, હું તો ફુવાન આવો કહેવાય છું અને મારે ફરવું છે એટલું ખાલી ગામમાં ને હેતરમાં જ જવું છે કમ. અલ્યા ખેતરમાં જવું હોય કે ગામમાં જવું હોય પણ આ શત્રુ તો હારું રાખ. આ શત્રુ આ જોજે. ફુવા, આ શત્રુ મારું નહીં, આ તો રસ્તામાંથી મળ્યું, મફત જેવું જ છે. રસ્તામાંથી જડ્યું. ઓહો, ક્યાંથી મળ્યું મળ્યું, રસ્તામાં? મળ્યું. પગલા આ જો મારી છત્રી જો મારી છત્રી જવાન માનો છે. શરમ વગરના તને તો શરમ આવે છે કે નહીં આવતી? આ મારો ફુવો ખરા ને જીવ હતો, પગા મારો જીવ હતો. મારી આ છત્રી, છત્રીની મારી હાલત કરીને મેલી છે લેતી. આ ફુવો તને ખબર તો છે કે છત્રી વગર ખાતા પીતા નહીં. આમાં ફુવો મરી જશે. પગા તું મારી છત્રી તો જો મારી ડોશી ને શેટી મેલતો પણ મારી છત્રી ને કદી શેટી ના મેલતો. અને આ છત્રી ને પાછી હશે. શરમ વગરના મારી આટલી હું ઉંમર હાલત થઈ હશે. આટલી ઉંમર થી ફુવાને રોવડા અરે, અરે, અરે. છત્રીને હું હાલત કરીને મેલી છે. તારો એક ખરીઓ બાજ્યો છે ને તું જેવી પેલી એક તડપી અહીં. બગા, પણ બગા. ભગા, મારી વાત બગા, તો- મારી છત્રી, મારી છત્રી. નવી લાઈ આવ. ભગા, નવી લાઈ આવ. ફુવા છત્રી હાલ હાલ નવી લાઈ આવ. મારી વાતો પર મી નહીં પાછી છત્રી યાર. તો પણ તારા બહેન આવી છે તે મેં આટલા મોતાના ઠેકા જ ઊભી કરી હતી છત્રી. આપણો સૈન્ય કાર્યો દારૂડિયો રહ્યો ને હા. એના 5 થી 20 રૂપિયામાં લીધી છે મી. ઓહો હો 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 આ તો મારો ઓળશો બગા, કાઢ્યો. મારું થશે. મારી છત્રી વગર મને ખાવાનું ના આવશે. ચિંતા બગા. કરશો નહીં ફુવા, તમારી એક છત્રીના હાથે તમારે 2 છત્રીઓ લઈ આવ્યો. બગા, મારો જીવ હતો. બગા, તું ગમે જેટલી 10 છત્રીઓ લાવી આલે ને તોય મારા છત્રી જેવી બીજી છત્રી ના મળે. આ સ્પેશિયલ હું રાજકોટ ગયો ને રાજકોટ થી સ્પેશિયલ છત્રી લાવ્યો તો આવી છત્રી તો મને ના મળે, કદી ના મળે. તું ગમે તે કર્યું તો આવી છત્રી મને ના મળે. મારો ઓળશો કાઢ્યો. હવારે ખરો ને વૈકણ આવ્યો તો મને કે તારી છત્રી ઉછીની હાલ, પણ મી આ છત્રી ઉછીની નહીં હાલી ને એમાં ફુવાની છત્રી લઈ જઈ અને આ બધો નાટક કર્યો છે. કાળિયા તું તો હા ખા, એકની 4 છત્રીઓ નહીં વસૂલતો હું. પગલા આ દશમન બાકી હશે એને થોડું એ નહીં છુવાય. ફુવા અમે એવું બધું ના હોય. મારી છત્રી મારી વાત સાંભળો. નહીં. સાંભળો કે? મારાથી હવે રવાય એવું નહીં. ફુવા ઉતાવળ કરશો નહીં અને રો હું તો કઉ છું હવે તો અને ભંગારમાં વેચી અને નવી લાવી આલું. જેવી વાત કરી છે પગા 4 વરુ અને હું હાસવી છે અને તું મને બંગાળમાં વેચવાનું કીધું. આ તો મારો કલેજો છે. આ છત્રી નહીં અમે તો મુયા નહીં. ફુવા હોનામાં હું હોનાના મોર મેલ્યા છે, બીજી મોટી લાવી આલ્યો. ના ના મારા નહીં એ જવું. ફુવા, ના ભાઈ ના. એ ફુવા, એ ફાતરા. પટી ગયો અમે. ઘર છોડી ગયા ફુવો. આ છત્રી ખરી ની ઓર વાલામાં વાલી છત્રી હતી. જો જોઈ ને ઈ કયો મહિનામાં જાવ ને તો બગલમાં ગાલીને જોય, જમણવારમાં જાવ ને જોડમાં તોય બગલમાં ગાલીને જોય. તો પણ આ સૈન્ય હાથમાં આવી છે એ રીતે તાણ. અલ્યા ઓય બેહાયા હતા અને ઓય કડીઓ ઊભી કરીને ખાવા બેઠા હતા. એટલી વારમાં આ લપકું કરી ગયેલો છે. મારા ફુવાને કેટલું બધું એ દુઃખ સૈન્ય થયું. કાળિયાએ તો મને લાફા ખવડાવ્યા. મારો જીવ ઉડી ગયો એ મારા કલેજા. જે હતો એ મારો જીવ આમાં હતો. હું કરું તારા વગર મને ખાવાનું નહીં ભાવે. મારી છત્રી બગલા હું તારા ઘેર અમે કદી જિંદગીમાં પગ નહીં મેલું. મારા ખોળિયામાં જીવ રહે તો સુધી પગલા તારા ઘેર હું પગ ના મેલું. અને હું કેટલું હાસવતો તો મારી છત્રીને, હું કેટલું હાસવતો તો અને કહેતો તો લે પગલા રવા દે, બહાર નહીં મેલી મારા પહાડે રાખું છું.
દશમને ના માન્યું કે ફુવા તમારે હોમ જ રાખું છું. મારી નજર ના હોમ શિખર છે વખત લઈ ગયો, મને કોઈ ખબર પડી ના. અને જો હું તને હોશ કરાવું તો તને ટોકાલી તો મને જેટલું દુઃખ થાય, તારું દુઃખ મને જોયું ના થાય. મારે તને હોશાય નહીં કરાવી, કારણ કે તને ટોકોલી બળતરા મને થાય એવું મારાથી જોયું નહીં થાય. હું તને હાથવીને અમે મૂકી દયો ઘરમાં તિજોરીમાં.